નમસ્કાર દર્શક મિત્રો, કે ટીવી ન્યૂઝ ગુજરાતીમાં હું આપની સાથે છું જલ્પા. વંથલીના ખોરાસા ગામે સાબલી નદીના ડેમમાંથી પાણી છોડવા મુદ્દે તંત્ર અને ગામ લોકો સામે સામે આવ્યા. વંથલીની સાબલી નદીના ડેમમાં ખૂબ ઓછું પાણી હોય છોડવામાં આવે તો ગામજનોને પાણીની તંગી વર્તાઈ શકે તેમ છે, જે બાબતને લઈ હોબાળો મચાવવામાં આવ્યો હતો. તો ડેમના સ્થળે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ગામના આગેવાનો કલેક્ટરને રજૂઆત કરવા દોડી ગયા હતા. ગામ લોકોની રજૂઆત હતી કે ડેમમાં ખૂબ ઓછું પાણી હોય ને જો આ પાણી સિંચાઈ માટે છોડવામાં આવે તો ગામજનોને પાણીની તંગી વર્તાઈ શકે તેમ છે. આ વિસ્તારમાં કેનાલની સુવિધા ન હોય, નદી અને ડેમ દ્વારા જમીનના પેટાળમાં જે પાણી ઉતરે તેના પર ખેડૂતોની સિંચાઈનો આધાર હોય છે. બે ગામના લોકો સામસામેના વિરોધમાં બાબતે જણાઈ હતી કે મગરવાડા ગામના 67 જેટલા ખેડૂતોને સિંચાઈનું પાણી આપવામાં આવ્યું હતું અને કેનાલમાં પાણી છોડતા ખોરાસા ગામના ખેડૂતોએ અટકાવ્યું હતું. આમ ગામ માટે ઉનાળા માટે જથ્થો અનામત રાખવાની માંગણી કરી હતી, જે બાબતના હોબાળાને લઈને અધિકારીઓએ ખોરસા ગામ દોડી આવ્યા હતા. તો બીજી તરફ સિંચાઈનું પાણી ન મળે તો સિંચાઈમાં મગરડા વાળાના ખેડૂતો દ્વારા આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી અને 4 ગામોના ખેડૂતો દ્વારા સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર પટેલ સાહેબને અલ્ટિમેટ આપવામાં આવ્યું હતું. ગામના આગેવાનો કલેક્ટરને રજૂઆત કરવા માટે પણ દોડી ગયા હતા, જો કે બાદમાં કલેક્ટર શ્રી પાદરી સાહેબની દરમિયાનગીરી અને સમજાવટથી બંને ગામ લોકો વચ્ચે સાબલી નદીના પાણી બાબતના મુદ્દે એચડી પટેલ, કાર્યપાલક ઇજનેર, જુનાગઢ સિંચાઈ યોજના વિભાગમાંથી આજરોજ કલેક્ટર સાહેબના અધ્યક્ષપણા હેઠળ સાબલી ડેમમાંથી પાણી છોડવા બાબતે મળેલ મિટિંગમાં સાબલી ડેમમાં પાણી છોડવાનું નક્કી થયું છે અને એમાં જે ખેડૂતોના ફોર્મ્સ લેવામાં આવ્યા છે એ લોકોની સિંચાઈ પૂરી થાય એટલે પાણી એક પણ પૂરતું છોડવા માટેનું નક્કી થયું છે અને એ પૂરું થાય એટલે પાણી પછી બાકીનો જથ્થો બચત રહેવા દેવા માટેનું નક્કી કરવામાં આવ્યું છે. સર, કેટલું પાણી છોડવા છે અત્યારે, જથ્થો કેટલો છે? અત્યારે લગભગ 49 MCFT જેટલો જથ્થો છે. હવે પાણી હવે કેટલું યુઝ થાય, લગભગ 4-1 દિવસ જેટલું ઇરિગેશન ચાલશે. ક્યારે છોડશો સર? આજે. નીરુભાઈ ચાવડા, સરપંચ ખોરાસા. અમારે 2-3 દિવસથી જે સાબલી ડેમનો પાણી માટેનો જે પ્રશ્ન ચાલતો હતો એના માટે અમે આજે કલેક્ટર સાહેબને મળવા આવ્યા છીએ. ગઈકાલે સાહેબે ટાઈમ આપેલો હતો અને સાહેબે અમને એવો સંતોષકારક જવાબ આપ્યો છે અને વટલો રસ્તો કાઢવા માટેની ખાતરી આપી છે કે જે 2 પાણી આપવાના હતા એના બદલે 1 પાણી, અને 1 પાણી પણ ફક્ત 4 દિવસ માટે, અને ફક્ત 67 ખેડૂતોએ જે પૈસા ભર્યા છે એ સિવાય કોઈ પાણી નહીં વાપે અને પાણીનો બિલકુલ ગેરઉપયોગ નહીં થાય એવી ખાતરી આપતા સિંચાઈ વિભાગ અને કલેક્ટર સાહેબના વાતને ધ્યાનમાં લઈ અને અમે લોકોએ આ વાતને માન્ય રાખી. સમાધાન થવા પામ્યું હતું. પરેશભાઈ બુદ્ધિ ભટ્ટી સાથે કેટીવી ન્યૂઝ ગુજરાતી, જૂનાગઢ.